हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। आज हूँ तमारी सामे शेर करवानी छूं एकदम सॉफ्ट अने टेस्टी चॉकलेट बिस्किट केकनी रेसिपी। जोता ज खावानुं मन थई जाय तेवी चॉकलेट बिस्किट केक फक्त 3 वस्तुमांथी ज बनीने तैयार थई जशे अने तेने बनाववी पण खूब ज सहेली छे। तो एकदम सॉफ्ट टेस्टी आ केक ओवन वगर पण आपणे बनावीशुं तो पण एकदम सॉफ्ट अने टेस्टी बनशे। तो चलो एकदम सरल रीते बनती एवी चॉकलेट बिस्किट केकनी रेसिपी स्टार्ट करीए। रेसिपी स्टार्ट कर्या पहेला जो तमने मारी रेसिपी गमती होय अने हजू सुधी चेनलने सब्सक्राइब न करी होय तो प्लीज सब्सक्राइब करजो अने बाजुमां आपेल घंटड़ी दबावजो एटले नवी नवी रेसिपीना नोटिफिकेशन मळता रहे। सौथी पहेला एकदम सॉफ्ट अने टेस्टी चॉकलेट बिस्किट केक बनाववा माटे मैं अहींया ओरियो बिस्किटना 120 ग्रामना 2 पेकेट लीधा छे। बंने वेनिला फ्लेवरवाळा छे। ओरियो बिस्किट सिवाय तमे गमे ते चॉकलेट फ्लेवरना क्रीमवाळा बिस्किट लई शको छो। साथे 1 कप दूध अने 2 चमची दळेली खांड लीधी छे। ओरियोना बिस्किट मीठा होय छे पण केकने एकदम परफेक्ट बनाववा माटे मैं 2 चमची खांड लीधी छे। खांडने तमे प्लस माइनस करी शको छो। बधा बिस्किटना आ रीतना नाना नाना टुकड़ा क्रीम साथे ज करी लईए अने मिक्सर जारमां नाखीशुं अने बधा बिस्किटने मिक्सरमां पीसी लईए। तो तमे जोई शको छो बिस्किट सरस रीतना पीसाई गया छे। आ रीतना एकदम स्मूथ पाउडर करवानो छे। बिस्किटना पाउडरने आपणे बाउलमां ट्रांसफर करी लईए अने बाकीना बिस्किटने पण आपणे पीसी लईए। हवे आपणे एक एल्युमिनियमनी कढ़ाई लेशुं। तो आ रीतना पोळी अने ऊंडी होय तेवी कढ़ाईनी पसंदगी करवानी। तमे कढ़ाईनी जग्याए कूकरनो पण उपयोग करी शको छो। हवे 2 कप निमक कढ़ाईमां नाखीशुं। निमकनी जग्याए तमे रेतीनो पण उपयोग करी शको छो। आ रीतना आपणे निमकने पाथरी दईशुं। आ रीतना काठो के स्टेन्ड राखी दईए। तो काठा उपर केकना मोल्डने राखवानुं छे। हवे ढांकण ढांकीने तेने धीमा गैस उपर 7 मिनिट गरम थवा देशुं। आपणी कढ़ाई गरम थाय छे त्यां आपणे फटाफट केकनुं बेटर बनावी लईए। हवे बिस्किटना पाउडरमां 2 चमची दळेली खांड उमेरीशुं। અહીં આપણે ખાંડ દળેલી જ લેવાની છે, આખી ખાંડ નથી લેવાની, એટલે તે બેટરમાં સારી રીતના ઓગળી જાય। ખાંડને બિસ્કિટના પાવડરમાં સારી રીતના મિક્સ કરી લઈએ। ખાંડ બિસ્કિટના પાવડરમાં સરસ રીતના મિક્સ થઈ ગઈ છે। હવે આપણે 1 કપ દૂધ લીધું છે તેમાંથી થોડું થોડું દૂધ નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું। થોડું થોડું દૂધ નાખીશું અને મિક્સ કરીશું એટલે તેમાં કોઈ લમ્સ ના બને। તો તમે જોઈ શકો છો બેટર આપણું સરસ રીતના પરફેક્ટ થઈ ગયું છે। આ રીતના ચમચીમાંથી પાડીએ તો પડી જાય છે તેવું તૈયાર થઈ ગયું છે। હવે કેકને બનાવવા માટે મેં અહીંયા એલ્યુમિનિયમનો ગોળ ડબ્બો લીધો છે। તો ડબ્બાને આપણે બટરથી સારી રીતના ગ્રીસ કરી લઈએ। મોલ્ડમાં 1 ચમચી મેંદાને આ રીતના આખા મોલ્ડમાં છાંટી દઈશું। આપણું કેક બનાવવાનું મોલ્ડ તૈયાર છે। હવે કેકના બેટરમાં 1 ચમચી ઈનો ઉમેરી દઈએ। ઈનોની જગ્યાએ અડધી ચમચી બેકિંગ પાવડર, અડધી ચમચી બેકિંગ સોડા ઉમેરી શકો છો। એક જ ડાયરેક્શનમાં બેટરને હલાવી લઈએ। તમે જોઈ શકો છો બેટરમાં હવા ભરાઈ ગઈ છે અને તે ફૂલી ગયું છે। હવે ઝડપથી બેટરને કેકના મોલ્ડમાં નાખી દઈએ।
અને મોલ્ડને આ રીતના 2 વખત કરી લઈએ એટલે બેટરમાં રહેલા એર બબલ્સ નીકળી જાય. હવે મોલ્ડને પહેલાં ગરમ કરેલી કઢાઈમાં રાખી દઈએ અને ઢાંકણ ઢાંકીને લો ફ્લેમ ઉપર 30 મિનિટ કૂક થવા દઈશું. અહીંયા આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે કેકને ધીમા ગેસ ઉપર જ કૂક કરવાની છે અને કેક કૂક થતી હોય ત્યારે વચ્ચે ઢાંકણ ખોલવાનું નથી, નહીંતર કેક બરાબર ફૂલશે નહીં. 30 મિનિટ થઈ ગઈ છે તો કઢાઈને ખોલીને જોઈ લઈએ. અરે વાહ, આપણી ચોકલેટ બિસ્કિટ કેક સરસ રીતના ફૂલી છે. તો આપણે સળીથી જોઈ લઈએ તો આપણી સળી એકદમ સરસ ક્લીન બહાર આવી છે. તો પરફેક્ટ કેક કૂક થઈ ગઈ છે તો તેને કઢાઈમાંથી બહાર કાઢી લઈએ. 15થી 20 મિનિટ ઠંડી થવા દેશું. ગરમ કેકને મોલ્ડમાંથી ના કાઢવી, નહીંતર તે બરાબર નહીં નીકળે અને તૂટી જશે. કેક આપણી ઠંડી થાય છે ત્યાં આપણે કેકને ડેકોરેટ કરવા માટે ફટાફટ ચોકલેટ ગનાશ બનાવી લઈએ. તેના માટે આપણે 1/4 કપ દૂધ કઢાઈમાં ગરમ થવા મૂકીશું. તેમાં 1 ટેબલસ્પૂન બટર નાખીશું. બટરને દૂધમાં સારી રીતના મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો બટર દૂધમાં સરસ રીતના મિક્સ થઈ ગયું છે અને દૂધ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ત્યારબાદ અડધો કપ ડાર્ક ચોકલેટ લેશું. તેને તૈયાર કરેલ બટર અને દૂધના મિશ્રણમાં ઉમેરી દઈશું. તેને સરસ રીતના મિક્સ કરી લઈએ જેથી કરીને આપણું ચોકલેટ ગનાશ સરસ તૈયાર થઈ જશે. જો તમારી પાસે ડાર્ક ચોકલેટ ના હોય તો તમે ડેરી મિલ્ક અથવા ઘરમાં રહેલ જે ચોકલેટ હોય તેનો ઉપયોગ કરી શકો છો. ઘરમાં કોઈ પણ ચોકલેટ ના હોય તો તમે કોકો પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. જે આપણે દૂધ અને બટરનું મિશ્રણ કર્યું છે તેમાં કોકો પાવડરને ઉમેરીને ગનાશ તૈયાર કરી શકો છો. તેનો પણ આટલો ટેસ્ટી ચોકલેટ ગનાશ બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો આપણી બધી ચોકલેટ મિશ્રણમાં એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. તો 1-8 મિનિટ રહેવા દેશું એટલે તે થોડુંક થીક થઈ જશે. 20 મિનિટ થઈ ગઈ છે તો કેક સરસ ઠંડી થઈ ગઈ છે. તો તેને ચપ્પાની મદદથી આ રીતના મોલ્ડથી અલગ કરી લઈએ. આ રીતના મોલ્ડ ઉપર ડીશ રાખીને મોલ્ડને ઊંધું કરી દઈએ. આપણી કેક સરસ રીતના મોલ્ડમાંથી નીકળી ગઈ છે. તો આપણી એકદમ સોફ્ટ અને ટેસ્ટી ચોકલેટ બિસ્કિટ કેક તૈયાર થઈ ગઈ છે. આ કેકને તમે ઉપરથી ચોકો ચિપ્સ કે ડ્રાય ફ્રૂટથી સજાવી શકો છો. આ સિવાય તમે કેકને ચોકલેટ સોસથી પણ સજાવી શકો છો. હવે આ ગનાશને કેક ઉપર આપણે ડેકોરેટ કરી દઈએ. હવે ચોકલેટના મિશ્રણને આ રીતના સ્પ્રેડ કરી દઈએ. અને થોડાક ગનાશને આ રીતના સાઈડમાંથી પોર કરીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી એકદમ સોફ્ટ અને ટેસ્ટી કેક બની છે. તો ગનાશથી કેકને સારી રીતના કોટ કરી લીધી છે. તો ઉપરના ગનાશને સેટ કરવા માટે કેકને 30 મિનિટ ફ્રીજમાં રાખી દઈએ એટલે ઉપરનો ગનાશ સારી રીતના સેટ થઈ જશે.
30 મિનિટ થઈ ગઈ છે. ગનાશ સરસ રીતના સેટ થઈ ગયો છે. તો કેકને ઉપરથી ડેકોરેટ કરી લઈએ. કેકને ડેકોરેટ કરવા માટે મેં અહીંયા બદામ પિસ્તાની કતરણ, કલરફુલ જેમ્સ અને તૂટી ફ્રૂટી તૈયાર કરી છે. તો બદામ અને પિસ્તાની કતરણથી આ રીતના રીંગ જેવું બનાવી લઈએ. હવે આપણે કલરફુલ જેમ્સથી ડેકોરેટ કરીશું. અને હવે તેને એકદમ કલરફુલ બનાવવા માટે ઉપરથી તૂટી ફ્રૂટી મૂકીશું. તો મિત્રો તૈયાર છે તમારા માટે એકદમ સોફ્ટ અને ટેસ્ટી ચોકલેટ બિસ્કિટ કેક. તો તેને ચપ્પાની મદદથી કટ કરી લઈએ. તમે જોઈ શકો છો અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી ચોકલેટી કેક તૈયાર થઈ ગઈ છે. તો ઘરે પહેલી જ વારમાં એકદમ બેકરી જેવી ચોકલેટ બિસ્કિટ કેક ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય. જય શ્રી કૃષ્ણ.